હાલો દોસ્તો, નમસ્કાર. ઇન્ડિયા ડાયમંડ ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે દોસ્તો આપણે તળિયા વિશે, જે તળિયાના નવા શીખાવ છે એના માટે વિડીયો બનાવીશું અને તળિયા વિશે માહિતી આપણે આપશું દોસ્તો. તો પહેલો આપણે એક ભાગ તો બનાવેલો છે તળિયાની કેટલી ચાલ્યું અને કઈ ચાલે હીરો હાંકી શકાય. તો હવે આપણે બીજો ભાગ બનાવીએ છીએ કે આમાં આપણે થોડુંક આગળની માહિતી આપશું. એમ ધીરે ધીરે આપણે તળિયાના ટોટલ ભાગ અને ટોટલ માહિતીના વિડીયો બનાવતા રહીશું. તો દોસ્તો આજે આપણે તળિયામાં કયા નિશાનથી કઈ રીતના હીરો કાપવો તેની સામાન્ય દાસા વિશે એવી બધી માહિતી આપણે આપશું. તો પહેલું તો દોસ્તો આપણે આ તળિયાનું અત્યારે કટોરું લીધેલું છે, બરોબર. હવે તળિયામાં છે ને દોસ્તો પહેલા આપણે 4 પેલ કાપવા માટે, તો 4 પેલ કાપવા માટે આપણે પહેલા હીરો ચડાવતી વખતે આપણે મેન ધ્યાન એ રાખવાનું છે. આપણે જ્યાં હીરો ચડાવી એમાં મેન એ ધ્યાન રાખવાનું છે કે ખાડ ખુદ કચર કે સોસ કે એવું કાંઈ આપણને દેખાતું હોય ખાડ ગમે તો પહેલું હંમેશા પહેલા આપણે એ ખાડવાળું મૂકવાનું છે. આ તળિયાનું મેન ધ્યાન રાખવાનો પોઈન્ટ, બરોબર. પહેલા ખાડવાળું પહેલા આપણે લઈ લેવાનું અને એ ખાડ ખુદ આપણે કવર કરી લેવાની. માનો ટીકમાં આવતી હોય કાઢવી પડે એમ હોય તો કાઢી નાખવાની, ધારમાં આવતી હોય તો કવર કરી લેવાની, બરોબર. પછીના પેલ બાકીના 3 પેલ પછી કાપવાના. પહેલું પેલ આપણે કાપ્યું, બરોબર. હવે આમાં ખાડ કે કાંઈ આવ્યું આપણે કવર કરી લીધું. હવે આપણે બીજું સામેનું પેલ થાય. આ લાલ નિશાન લીધું હોય તો સામેનું લાલ નિશાન જ લેવાનું. સામેનું લાલ નિશાન એટલે એ બીજું પેલ થયું. હવે દોસ્તો આ બીજું પેલ, હવે આ ત્રીજું પેલ, બરોબર. લાલ નિશાન જ લેવાના. એની સામેનું આ થઈ ચોથું પેલ, બરોબર. હવે આપણે આ 4 પેલ લઈ લીધા. હવે આ 5મું પેલ, આ 6થું પેલ અને આ 7મું પેલ અને 8મું પેલ. તો દોસ્તો આ રીતે આપણે 8 પેલ કમ્પ્લીટ થઈ ગયા, બરોબર. હવે 8 પેલ આપણે કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે એને તરખુણિયા મારવાના છે, એટલે કે આ બાજુનું નિશાન લેવાનું છે અને એને આપણે આ ડિગ્રી છે ને દોસ્તો ઉતારીએ એટલે ધારમાંથી હાલે, બરોબર. તો સહેજમથી ડિગ્રી ઉતારવાની અને તરખુણિયું આપણે શરૂ કરવાનું, બરોબર. અને એ તરખુણિયાને આપણે મેળવવાનું. હવે તરખુણિયું છે ને 70 થી 65 પોઈન્ટ સુધી ઉપર જવું જોઈએ. પેલ જે હોય ને એ 100 પોઈન્ટ આપણે ગણી લેવાના. આપણે જે પેલ કાપ્યું છે ને એનાથી અડધા ઉપર છે તરખુણિયું વહી જવું જોઈએ. એ રીતના તરખુણિયું આપણે કાપવાનું છે. હવે એ રીતે આ બાજુનું તરખુણિયું કાપવાનો. 2 તરખુણિયા તમે કાપો એટલે વચ્ચે ભાલો પડી જાય. ભાલો એટલે આમ નીચેથી સાવ સાંકડો હોવો જોઈએ પોઈન્ટ, એનો તરખુણિયાનો પોઈન્ટ અને ભાલાનો પોઈન્ટ નીચે હાવ પોઈન્ટ હોવું જોઈએ. હાવ પતલો થઈ જવો જોઈએ. ઉપરથી સહેજ પક્કો રહેવો જોઈએ. આપણે ભાલું તો તેમ જોયું છે ને, ભાલાનો આકાર જે ઉપરથી આવે એ જ ટાઈપ. અને ભાલું એટલે જ કહેવામાં આવે. ભાલાનો આકાર જે આપણે છે કે એ આકારનું ભાલું લાગવું જોઈએ, બનવું જોઈએ. તો આ બાજુના 2 તરખુણિયા આપણે બનાવી નાખ્યા, બરોબર. એવી જ રીતના આપણે 16 તરખુણિયા મારવાના હોય. 8 પેલ અને 16 તરખુણિયા એટલે તળિયાનો હીરો કમ્પ્લીટ થઈ ગયો. અને આ ડિગ્રી છે દોસ્તો એને આપણે સાઈડ ડાસા માટે ઉપયોગ લેવામાં આવે. અહીં પાક આ બાજુ આખવું હોય તો આ ડિગ્રીનો ઉપયોગ લેવામાં આવે, બરોબર. આ ડિગ્રી છે એ ઉપર નીચે આંકવા માટેનો ઉપયોગ લેવામાં આવે. બસ તળિયાના કટોરામાં 2 વસ્તુનું ધ્યાન રાખવાનું. આ ડિગ્રી નીચે ટીક ધારના ડાસા માટે, એટલે કે ધારમાંથી ડાસો લેવો હોય તો ડિગ્રી ઉતારવાની અને ટીકમાંથી ડાસો લેવો હોય તો ડિગ્રી ચડાવવાની, બરોબર. એવી જ રીતે આ બાજુ આંકવું હોય તો આમ ડિગ્રી ચડાવવાની, આ બાજુ આંકવું હોય તો આમ ડિગ્રી આંકવાની. એ તમે જોવો આ ફેરવો એટલે તમને આઈડિયા આવી જાય. તો આ કટોરાની સામાન્ય માહિતી હતી દોસ્તો. અત્યારે મેં તમને શીખવા માટે સામાન્ય માહિતી આપી કટોરામાં, બરોબર. હવે મેન વસ્તુ તમારે જે ખાડનું મેં તમને કીધું એ ખાડનું પહેલું મેન વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે ખાડવાળું સ્પેલ હંમેશા પહેલું ચડાવવાનું, એટલે હીરામાં તમે હેરાન ન થાવ, બરોબર. એટલે તમને આઈડિયા આવી જાય. ખાડ કાઢવી અથવા 4 પેલ કરીને પટ્ટો મરાવો. ટીકમાં મોટી ખાડ હોય તો ખાડ જાતી ન હોય તો 4 પેલ પહેલાં કરીને આપણે પટ્ટી લેવડાવી અથવા બનાવી નાખવો. ધાર નીચે કેટલી કપાણેલી છે એ ઉપર જોવાનું. અને બીજું દોસ્તો, હીરો સીધો કાપવા માટે, હંમેશા હીરો સીધો રાખવા માટે, સીધો આવે હીરો, ટીક વાંકી ન આવે, એના માટે આપણે બેસ્ટ વસ્તુ શું છે ખબર? ધ્યાન રાખવા માટે સારામાં સારો પોઈન્ટ આ જે ડાય હોય ને, ડાય આપણે જે પેલ કાપ્યું છે ને એની ડાય જે ટચ થાય ને એટલી જ સામેના પેલની ડાય ટચ થવી જોઈએ. એટલે કે 4 પેલની ડાય હરખી ટચ કરો એટલે હીરો 99% સીધો જ હીરો નીકળે. 100% એમાં કોઈ શક જ નથી. ડાય હરખી કપાય એટલે હીરો સીધો જ નીકળે. પહેલી વાત તો એ, કેમ કે ડાય હરખી કપાણેલી હોય એટલે હીરો સીધો નીકળે. તો આ રીતે આપણે 4 પેલ કરવાના છે. એવી જ રીતે
8 પેલમાં ડાય હરખી ટચ થઈ જો, પહેલા પેલને ડાય ટચ થઈ હોય એટલી જ બીજા પેલને થવી જોઈએ, અને બીજા પેલને થઈ હોય એટલે ત્રીજા પેલને. એવી રીતના ઠેક તરફણિયા સુધી ડાય ટચનું ધ્યાન રાખવાનું છે, એટલે હીરો સીધો આવે. અને હીરો તમારે જોવો હોય તો હંમેશા છે ને દોસ્તો, આપણે આ સાઈડ હોય ને, હું તમને દેખાડું, સાઈડમાંથી હંમેશા જો આ સાઈડ હોય ને, અંગૂર આમ સહેજ આપણે ત્રાહું રાખીને જોવાનું છે. સહેજ અમથું ત્રાહું રાખો ને એટલે તમને ટીકનો આઈડિયા આવી જાય. આવી રીતના સહેજ અમથું ત્રાહું અંગૂર રાખો ને, બહુ જાદુ નહીં, સહેજ અમથું. આ તો હું તમને અત્યારે કેમેરામાં દેખાડું છું. એટલે આ રીતના સહેજ અમથું તમે અંગૂર ત્રાહું રાખો એટલે તમને આમ આઈડિયા આવી જાય ટીક વાંકી છે કે સીધી. એવી રીતના આ પેલ જે પેલ મૂકેલું હોય એને તરત આમ સામેનું લઈને તમે જુઓ એટલે તમને આઈડિયા આવી જાય દોસ્તો. તો આ રીતના આપણે તળિયાની અત્યારે શીખવાડવાની શરૂઆત કરી છે દોસ્તો. વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે